હે કે આવો આવો મારી મહાદેવ લોઢાની ચહેરાઓ, મારી નાની પાવડની આગવી ઓળખેણ રાખનારી ચહેરાઓ, કે ચુવાણ પરગણાનું મણિયારી ગોમન ત્યો લોઢા હાખનાર બારી વહ જક્ષી વન વગડ ગાયું ચારવા જાય. એક દિવસની રાતે ગોમો નાટક આવ્યું, મારા જગસી લોઢો નાટક જોવા જાય. અને એવી પણ કેવો સમૂહ છે કે ડુવા હાખના પટેલ વહે, કેવો સમૂહ ન કેવી પડે છે મારા જગસી લોઢા પર મર્ડરનો આરોપ આવ્યો. તે વખતે અંગ્રેજ ગોરાનું રાજ ચાલ દેવી, બોગરા બાદશાહનું શાસન ચાલ. જગસી લોઢો વન વગડા ગાયો ચાર, રૂપા પટલાણી નોમની પોતાની ધર્મની બેન કરેલી દેવી. અંગ્રેજ સેના જગસી લોઢાની પાછળ પડી, જગસી લોઢો ત્યાંથી નીકળી જા. હેડ હેન કરતો મરતો લીની વનઘટીની અંદર વખડીનું ઝાડ હતું, ત્યાં ગુફાની અંદર મારી ચહેરના પગલા જોયા. પછી જગસી લોઢો બોલા કે ચહેર મારા તોય તું ના, તારા તોય તું મારી. ચહેર તું મરતો લીના સીમાડે સેના આવી, પછી ચહેરે લોખંડના બમરા છોડ્યા દેવી. એ પાવળિયા અંગ્રેજ સરકાર ન લાજ્યું કે ઓય કોક મહાશક્તિ દેવી છે. આકાશવાણીથી અવાજ આવ્યો કે હું કેસર ભવાની ચહેર છું. જગસી લોઢાએ હાથ જોડીને કીધું કે માં મારે તોય તું ન, તારે તોય તું. પછી સેના બોલી કે અમારે ખાલી સૈની જરૂર છે, અમે તમને નિર્દોષ છોડી મિલશું. વરહની ડોશીનું રૂપ લઈને ચહેરમાએ હાથો હાથ સહી કરી પાવળિયા. અને જગસી લોઢો નિર્દેહ છોડ્યા પછી ચહેરે વતન આવ્યું, હું તારા ભેગી પરંપરા રહી છે એમ કરતો કરતો વખડીના ઝાડના કોંદડોનો પ્રસાદ કરીને જમાડ્યા ને ચોખા મગની ખીચડી કરીને ચહેરે ભણું જમાડ્યું. પછી ચહેર બોલી કે
બનાસકાંઠાના દિયોદર તાલુકે પાલડી ગોમે વહવાટ કરજે હું ચહેર હાર્યો હરાવું છું જક્ષીએ કહ્યું માં તું મારી માં થઈને આવતો ચહેરે હોવરહની ડોશીનું રૂપ ધારણ કરીને હાર્યો હાર મોથ ટોપલો લઈને મારા જગસી લોઢાના મોર્યો મોરાઈ બર્યો આગળ ચેર ચાલ પાછળ જગસી ચાલ પછી પાલડી ગોમે આયા પાલડી ગોમના ઠાકોરોનું ગોમ હતું જગસીના દીકરાનું નામ કરશન હતું પછી ચહેર સન્મુખ બકરીઓ ચારવા જાય અને એક દિવસ બકરીઓ ચારતો ચારતો ટોળામાં નાર પડ્યો બકરીઓ ગોમો પાણી પીવાય આવીને નાનું મોઢું ચહેરે ખુલવાનો આજુ વસ્તી જોવા લાજી કે જગસીની માતા જેવી જ આ નારનું મોઢું ખોલવા દેતી નથી ગોમ ગોમેરું ભેગું થયું જગસીના દીકરા કરશને કહ્યું ભાગી જાય અહીંથી મારા ગોળામાંથી નાર ભાજી જો વસ્તી કેવા લાજી મારી ચહેરે પરચો આલ્યો પછી બકરીઓ વનવગળ ચારવા જાય પાલીના ઠાકોરોએ કહ્યું કે જગસી માતા ચીવી છે મારે જોઈ છે ઠાકોરોએ બકરી ઉપાડી હોજ બકરીઓ વાળે આઈ પણ કાબરી બુટી બકરી વાળે ના આઈ કરશને કહ્યું ગોમ ભેગું કરીને કોઈ મારી બકરી લીધી હોય તો આલજી દેજો ને તો મારી ચહેર છોડશે નહીં સવારના હુર જુગતો જગસીએ એમની બકરીને બોલાવો કર્યો બુટી બકરી બોલી જે વાહણને અડીએ વાહણો પણ બોકારા પારાયન ઠાકરોણો પણ છૂટા ઝટિયા ધૂણવા લાગ્યો ગોમે ગોમ ભેગું થયું કરશે લોઢાને કહ્યું તમારી માતા છોડતી નથી કઈ કરીને સોળાઓ કરશે ને કીધું મારી માતા છે તો ઠાકરોણો વાહેંગણું વાળતી વાળતી ગોમના ચોરે છૂટા ઝટીએ ધૂળતી આવશે કે કરશન લોઢાની કયું મારી માતા વાળું પણ એનો ડંખ નહીં જાય ઠાકોરોએ 11 બકરીઓ વાલી પણ એનો ડંખ વળ્યો નહીં એ ચહેરે કહ્યું બનાસકાંઠામાં થરાદ તાલુકાની બાજુમાં કે નોની પાવળ કરીને ગોમ છે ત્યાં વસવાટ વાળજે પટેલોનું ગોમ હતું
નોની પાવળ ગોમમાં એક સને વહવાટ કર્યો થરાદમો 235 ભેમસંગ દરબારનું રજવાડું ચાલ કે થોડા સમયની અંદર નોની પાવળ ગોમમાં રોડ્યું પડ્યું ગોમ ગોમેરું નોની પાવળની ચહેરમાએ ભેગું થયું અને આવીને પ્રાર્થના કરી કે આ ચહેર જીવાણ તો જીવાય નહીતર ગોમો વંશવેલો નાર દેવી શ્રી કૃષ્ણે દોઢ નાશોન ચહેર બોલી હું આ રોડ્યું તો બંધ કરું પણ આ ગોમ એક દિવસ લોઢાનું વેરી બનશે કૃષ્ણ બોલ્યા કે માયા આખું ગોમ ખાલી થઈ જાય તો મારે જીવીને હું કરું ચહેરે કયું ગોમ બેવણ ધારવણી કરશને આલી કરશને જીવતી નોમી ગુંથી ન કરશને ઉપર જીવતા હુઈ જ્યાં પાછળ કાતા ઉતરનો તાર બોધ્યો પછી મારી ચહેરે રોડ્યું બંધ કર્યું પછી કરશન દેવના માર્ગે વૈકુંઠ પોમ્યા આ ગોમ મોથ ચહેરનો ડંખ વળગ્યો અને પછી એમના દીકરા મહાદેવના નોના નોનપણમો ચહેર ઉજી અને મહાદેવ ભુવાની ભુવાપણી ચાલ કે પછી ભોરોલ માથે ગોગોળ હાખનાર બારી વહ દેવજી ગોગોળતા એમની બારણ ધૂણે મહાદેવ ભોરોલ થી તેડું આવ્યું ભોરોલ માથે પીરજી ઠકરાઈ વહે 133 ગોમનો જાગીરદાર મહાદેવ હવા મહિનાની બાધા પાડી તમારું દુઃખ ચહેર ત્યારથી ઊભું રાખશે કે હવા મહિનો થયો મહાદેવ ન તેડું આવ્યું પછી મહાદેવ ઊંટ ઉપર બેહીને ભોરોલ ગયા ગોમ ગોમેરું ભેડું થયું મહાદેવના હવારના પ્રભાતના ટોણા ચહેર ધૂણવા આવી અને ચહેર બોલી કે આ ગોમો પીરજી દરબાર વહ એમના દીકરી કે દીકરો નહીં તમે આ પીરજી ઠકરાઈને બોલાવો હું મહાદેવની ચહેર દીકરો આલું આગળું ચહેર બોલી 9 મહિને ના 9 દિવસે ચહેરસી નોમનું કુંવરાલું તો હું પાવળના મહાદેવ કરશનની ચહેર આલું આગળું ચહેરસી નોમ આલ્યું પછી મહાદેવના 15 એકર પાઘડી મોજ મીનાલી આ ભુવાન ભેટમાં આલી કે ચહેરનું નામ મરે છે પીરજી ઠકરાઈનું નામ મરે છે આવું આવું પાવળની મહાદેવ લોઢાની ચહેરનો ઇતિહાસ અને આવા મારી ચહેરના અનેક પરચા પૂરેલા છે ઋતુ આવન તું મિલા ચહેર અને મહાદેવ લોઢાના 5 પોંડવ જેવા 5 દીકરા હતા
જેમાં સૌથી મોટા દીકરાનું નામ ચહેરો, બીજા દીકરાનું નામ શવો હતું, ત્રીજા દીકરાનું નામ વિહો હતું, ચોથા દીકરાનું નામ વિરમના, પાંચમા દીકરાનું નામ લગતી હતું દેવી. મહાદેવ ભુવાની ભુવાપણી, એમના દીકરા ચહેરાની ભુવાપણી હતી. અને પછી ચહેરા ભુવાજી દેવલોક પામ્યા, અને ભુવાપણી વિહારના દીકરા ગણેશની ભુવાપણી આવી. હાલમાં મહાદેવ લોઢાની ચહેર, નોની પાવળમાં મહાદેવ કરશનની જગસીની ચહેર કેવરાય છે. આજે મહાદેવ લોઢાનો પરિવાર નોની પાવળ ગોમો અત્યારે હાજર વહસમાં. આ રેડીના લખાવનાર લોઢા માનસિંહ ભૈરવા ભાઈને, લોઢા ભેમા ભાઈ મસરૂ ભાઈને, ગાનારા સિકોતરના સેવક ખુમેશ રાયકા છે. મારી નોની પાવળની મહાદેવ લોઢાની ચહેર મારો માન.